नमस्कार दर्शकों, निर्माण न्यूज में हूँ ध्रुवी त्रिवेदी, आप सोनू स्वागत करूँ। निर्माण न्यूज द्वारा वारंवार आपने अपील करवामां आवी रही छे, वडाप्रधान नरेंद्र मोदी द्वारा लॉकडाउन आपवामां आव्युं छे, अने खास आ लॉकडाउन ने ध्यान में राखी ने निर्माण न्यूज द्वारा पर आप सौ कोई सेफ रहो, घरे रहो, अने पोतानी जात ने सुरक्षित राखो, अने घरे बैठे ने तमाम अपडेट मेळी रहो, આ તમામ બાબતને ધ્યાનમાં રાખીને અમે ડિજિટલ પ્લેટફોર્મ પર આપના માટે વિશેષ કાર્યક્રમ લઈને આવ્યા છે। સાથે સાથે કોરોના વાયરસને લઈને તમામ અપડેટ અને તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છે। ખાસ કરીને સરકાર દ્વારા ગરીબો માટે અનાજ વિતરણ કાર્યક્રમનો જે યોજના ઘડવામાં આવી છે અને આ યોજના सूरत मां अत्यारे टू क्या प्रकार अनाज वितरण थई रह्युं छे, अनाज वितरण जाहिर कर दिन प्रतिदिन संख्या में वधारो थई रह्यो छे, गरीबो माटे सरकार द्वारा जे आ योजना बहार पाड़वामां आवी छे, आ योजना नो अमल क्या प्रमाण थई रह्यो छे अमदावाद? जी ध्रुव, जानवे तो जे प्रमाणे गरीबो माटे अनाज की योजना करवामां आवी छे, परंतु क्यांक ने क्यांक सरकार द्वारा जे जाहेरात छे वेली करी देवामां आवी छे, कारण के राशनिंग ने जे दुकानो छे त्यां आगळ हजु सुधी जे कहीं प्रकार के माल छे ते पहोंचेल एपीएल अने एएवाई एटले के अंत्योदय कार्ड योजनाना जे ग्राहको छे त्यारे ज अत्यारे जे कहीं सकाय के राशन पूरु पाडवामां आवे छे। बाकी सरकार द्वारा जणाववामां आव्युं हतुं के तमामे तमाम रेशनिंग कार्ड होल्डरोने आ प्रकारनुं अनाज व्यवस्था पूरी करवामां आवशे, परंतु हजु कोई दुकानमां बाकीना जे रेशन कार्ड होल्डर छे तेमनो जे जत्थो छे अनाजनो जे पहोंचाडवामां आव्यो नथी, जेथी करीने जे सरकारी रेशननी दुकानदारो होय अने त्यांथी क्या उभेला पोलीस होय तेमनी साथे तकरार थाय छे, अने खास करीने त्यां आगळ खूब ज भीड नो जमावड़ो थाय छे। सरकारे जे आ निर्णय छे उतावड़ा कर्यो छे, कोई प्लानिंग वगरनो आ निर्णय कर्यो होय तेवुं लागे छे। बीजी बाजु वाड़ज मां गईकाले जे अनाज वितरण करवामां आव्युं हतुं तेमां जे मगड़ेलुं अनाज होय ते पण करवामां आव्युं हतुं, तेवी पण त्यांथी जे कहे छे के फरियादो लोकोनी उठी छे। बीजी बाजु जो वात करीए के जे आरोग्य तंत्र छे एटले के एएमसी तंत्र अने खास करीने सिविल होय के पछी जे राज्य सरकार नुं आरोग्य तंत्र होय, तमाम ना जे आंकड़ा छे कोरोना ने लगता तमामे तमाम मिसमेच आवता होय तेवुं लागी रह्युं छे। कारण के गईकालनी जे घटना जो वात करीए तो राजकोट थी एक दर्दी ने प्रौढ जे दर्दी हता तेमने लावामां आव्या हता अने तेमने અમદાવાદ વિશે આપણે વાત કરી છે, રાજકોટ થી અમારી સાથે અમારા સંવાદદાતા ખાસ જોડાયેલા છે। રાજકોટ માં અત્યારે શું પરિસ્થિતિ છે, ગરીબો કોઈ પણ વ્યક્તિ છે તે ભૂખ્યો ન રહે અને ગરીબ લોકો છે તેને પોતાનું અનાજ મળી રહે તે માટે કહી શકાય અનાજ વિતરણ નિઃશુલ્કપણે વિતરણની ક્યાંક ને ક્યાંક યોજના જાહેર કરવામાં હતી, પરંતુ પ્રથમ દિવસે જ એટલે 1 એપ્રિલ ના રોજ જ આ યોજના લાગુ થઈ અને શરૂ થઈ। ત્યાં જ રાજકોટની વાત કરવાની તો કલેક્ટર કચેરી ખાતે મોટા પ્રમાણમાં હોબાળો જોવા મળ્યો હતો, અંતે પોલીસને બોલાવવાની પણ ફરજ ક્યાંક ને ક્યાંક કલેક્ટરે પડી હતી। આ ઉપરાંત સમગ્ર ગુજરાતભરમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી, ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં હતી તે પ્રમાણમાં યોજનાનું અમલ ન થતું હોય, એ પ્રમાણે અનાજ વિતરણ ન થતું હોય, તેને લઈને ખૂબ કેબિનેટ મંત્રી છે જયેશભાઈ રાદડિયા, પુરવઠા પ્રધાન છે, તેમના દ્વારા રાજકોટ કલેક્ટર કચેરી કહી શકાય ક્યાંક ને ક્યાંક પ્રેસ કોન્ફરન્સ કરવાની ફરજ પડી હતી। આ ઉપરાંત રાજકોટના જે ક્લાસ 1 ઓફિસરો છે તેમના દ્વારા પોતાના વિભાગમાં આ પ્રેસ નોટો જાહેર કરવામાં આવી હતી, કયા પ્રકારે વિતરણ કરવામાં આવશે તેના માટે અલગ અલગ પ્રકારે કહી શકાય પ્રેસ નોટો મારફતે લોકોને અપીલ કરવામાં આવી હતી। કલેક્ટરે ખુદે પણ ક્યાંક ને ક્યાંક લોકો વચ્ચે જઈ
અને સમગ્ર બાબતે યોજના સમજવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઉપરાંત વાત કરે તો આજે કહી શકાય તમામ જે સસ્તા અનાજની દુકાનો છે ત્યાં મહાનગરપાલિકા દ્વારા જે શિક્ષકો છે તેમને બેસાડવામાં આવે છે, ગ્રામ્ય કક્ષાએ કહેવામાં આવે, સરપંચો છે, તલાટી છે, ગ્રામ સેવક છે, આ રીતના જે અલગ અલગ કહી શકાય પ્રતિનિધિઓ છે સરકારના અથવા ક્યાંક ને ક્યાંક હોદ્દેદારો છે તેમને ક્યાંક ને ક્યાંક સરકારી અનાજની દુકાનો છે ત્યાં બેસાડવામાં આવે છે, જેના કારણે કોઈ પણ પ્રકારે કહી શકાય લોકો અને જે સસ્તા અનાજની દુકાન ધારક છે તેમની સાથે ક્યાંક ને ક્યાંક બબાલ કે જેવી પરિસ્થિતિ છે તે ન સર્જે. હાલ વાત કરીએ તો લોકડાઉન નો આજે 9મો દિવસ છે. રાજકોટના જે લોકડાઉન છે તેની પરિસ્થિતિની વાત કરીએ તો હાલ આ જે પેલેસ રોડ છે ત્યાં આ લોકડાઉનની મોટા પ્રમાણમાં અસર જોવા મળી રહી છે. લોકો છે બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. રાજકોટમાં વહીવટી તંત્ર હોય, પોલીસ તંત્ર હોય, તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક જે બિનજરૂરી લોકો બહાર નીકળતા હોય તેમને ઘરમાં રહેવાની ફરજ પાડવામાં આવી રહી છે. આ ઉપરાંત અલગ અલગ પ્રકારે દવા છંટકાવનો કાર્યક્રમ પણ મહાનગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં કરવામાં આવી રહ્યો છે. જી ધોની, જી સુજો, જે પ્રમાણે આપે કહ્યું કે ક્યાંક મોટી જાહેરાતો તો કરી દીધી છે પરંતુ લોકોને પૂરતા પ્રમાણમાં અનાજ પહોંચી નથી, પણ સરકાર અત્યારે ધ્યાન રાખવું એ જરૂરી બન્યું છે. રાજકોટની પરિસ્થિતિનો સાત આપણે મેળવ્યો છે. ખાસ હું વડોદરા જવા માંગુ. વડોદરા પાસેથી અમારા સંવાદદાતા મહેન્દ્ર પરદેશી અમારી સાથે જોડાયેલા છે. મહેન્દ્ર, વડોદરામાં જે પ્રમાણે એક ડેથના સમાચાર, પહેલું મૃત્યુ વડોદરાની અંદર નોંધાઈ ચુક્યું છે, અને આ બધા જ વચ્ચે સરકાર જ્યારે લોકોને મદદ કરવા માટે બહાર આવી રહી છે, સામે આવી રહી છે, ગરીબો માટે અલગ અલગ યોજના અને અનાજ વિતરણની યોજના જ્યારે કરી, તો તેનું પાલન અત્યારે વડોદરામાં કયા પ્રમાણે જોવા મળી રહ્યું છે? વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં જે સરકાર દ્વારા જે જાહેરાત થઈ હતી કે લોકડાઉન છે અને જે જરૂરતમંદ ગરીબો છે તેમને અનાજ મળી રહે, તેમને રેશન કાર્ડ પર અનાજ આપવામાં આવશે. સરકારની જે રીતે જાહેરાત થઈ, સરકારની જાહેરાતના અંદર કોઈ જગ્યાએ સ્પષ્ટ નથી કર્યું કે જે અનાજ છે તે એવા લોકોને મળશે કે જે લોકોને રેશન કાર્ડ પર અનાજ મળી રહ્યું છે તેવા લોકોને આપવામાં આવશે. સરકારની જે જાહેરાતમાં ફક્ત આટલી જાહેરાત કરાઈ હતી કે જે રેશન કાર્ડ પર તમામ લોકોને અનાજ આપવામાં આવશે, તે જાહેરાતને લઈને સવારથી જ લોકો જે રીતે રેશનની દુકાન પર લાઈનમાં લાગી ગયા હતા. જે રીતે જયારે રેશન જે અનાજ આપણને શરૂઆત થઈ ત્યારે રેશન કાર્ડ જે દુકાનના સંચાલકો છે તેમના દ્વારા જે કાર્ડ ધારકો છે તેમને તગડી મૂકવામાં આવ્યા. તેમનું કહેવાનું એવું હતું કે ભાઈ જે લોકોને અનાજ મળે છે તે લોકોને જ અનાજ આપવાની આ યોજના છે. ફક્ત ફરક એટલો જ છે કે જે રીતે દર મહિને જે લોકો અનાજ લઈ જાય છે તેમના પાસેથી કેટલાક રૂપિયા વસૂલાત કરવામાં આવતા હોય છે, તેની જગ્યાએ વિનામૂલ્ય અનાજ આપવામાં આવશે. એટલે જે રીતે જે રેશન કાર્ડ લઈને જે લોકો દુકાન પર લાઈનમાં ગોઠવ્યા હતા તેમને એક ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, અને દરેક લોકોએ તંત્ર સામે એક બૂમ લગાવી હતી કે જે રીતે સરકાર દ્વારા જે જાહેરાત છે તે જાહેરાતના અનુસંધાને જે રેશનની દુકાનવાળા અનાજ આપતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક જે સરકારની જે જાહેરાત છે તે જાહેરાતમાં જે સરકાર દ્વારા સ્પષ્ટ કરાયું હતું કે અનાજ કોને આપવામાં આવશે, એટલે તેને લઈને એક ભારે ગુંજવણ વડોદરા શહેરમાં જોવા મળી હતી. બાકી વાત કરીએ તો વડોદરા શહેરના અંદર લોકડાઉન સંપૂર્ણપણે લોકોએ સમર્થન આપ્યું છે. જે રીતે પોલીસ માર્ગ પર ઉભી રહી છે, પોલીસ દ્વારા કડક પાલન થઈ રહ્યું છે, અને જે રીતે વાત કરીએ વડોદરા, તો વડોદરામાં જે લોકડાઉન છે એમાં તમામ લોકોએ સમર્થન આપી રહ્યા છે. પરંતુ વડોદરા માટે એક દુઃખની વાત એ પણ છે કે વડોદરા શહેરના અંદર સારવાર લઈ રહેલ જે કોરોના પોઝિટિવ બધો એક કેસ નોંધાયો છે જેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, અને સાથે સાથે જે રીતે શ્રીલંકાના પ્રવાસથી પરત ફરેલ એક જે દર્દી છે તેનું મોત પણ નીપજ્યું છે. જી ચોક્કસ, વડોદરામાં અત્યારે જે આંકડો છે 9 પર પહોંચી ચુક્યો છે. વડોદરાની પરિસ્થિતિનો તાગ આપણે મેળવી લીધો છે. અમારી સાથે અમદાવાદથી અમારા અનેક સંવાદદાતા મહીદીપસિંહ રાઠોડ જોડાયેલા છે. મહીદીપસિંહ, ખાસ આપની પાસેથી જાણવા માંગુ, અમદાવાદમાં જે પ્રમાણે કેસો વધી રહ્યા છે, અમદાવાદ પર વિશેષ તમામ લોકોની નજર એટલા માટે છે કારણ કે બધી સુવિધાઓ અમદાવાદ વાસીઓના ગરીબ લોકોને મળી રહી છે, ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કે કેમ? અનેક સંવાદદાતા આપણા બ્રિજેશ દવે જે પ્રમાણે જણાવ્યું કે જાહેરાતો તો મોટી મોટી કરી પણ સરકાર જોવા નથી ગઈ કે લોકોને અનાજ પૂરતું મળ્યું છે કે નહીં, કે અનાજ ક્યાંક ઓછું મળી રહ્યું છે તેવી ફરિયાદ આવી રહી છે, તો ક્યાંક સડેલું મળી રહ્યું છે, બગડેલું આવી રહ્યું છે તેવી ફરિયાદ સામે આવી રહી છે. મેદીપ જી, દેવી, તમે બિલકુલ વાત કરી કે ગુજરાત હંમેશા વિકાસમાં આગળ રહ્યું છે અને હું હંમેશા અમદાવાદ રહ્યું છું. કોરોનામાં પણ સૌથી વધારે આગળ છે ગુજરાતમાં, સૌથી વધારે કેસ અમદાવાદમાં જ છે ચોક્કસ. પરંતુ જે આજે અનાજ વાત કરી શકે, નરેન્દ્ર મોદી જે અપીલ કરી રહ્યા છે લોકો રોડ પર ના નીકળે, ભીડભાડ ન હોય, પરંતુ જો એની જો વાત કરવામાં આવે તો આ રાશન ની જે અનાજ આપવાની વાત છે, અનાજ મિત્ર ની વાત છે, અનાજ તો અપાય છે ચોક્કસ, પણ અનાજ અપાયું છે જે ભીડભાડ જે વાત છે, જે નરેન્દ્ર મોદી
ભીડભાડ વાળી લોકો જતા નથી, પરંતુ દુકાનની બહાર અનહદ ભીડ છે. ઉપરાંત ચોક્કસી પણ વાત કરવામાં આવે છે, દુકાનની બહાર એટલી લોકો ભીડ છે, લોકો લગભગ ટોળા ને એક ટોળા 50 લોકો ચોક્કસી જાય છે. ઘટના બની રહી છે, લોકોને ભાવનગર જિલ્લાના અનાજ અત્યારે અહીં પુનરાવર્તન અનાજ ની જો વાત કરીએ તો ભાવનગર સિટી અનાજ આપવામાં તો આવે છે, પરંતુ ગઈકાલે પણ એક વિડીયો આવ્યો પહોંચતા નથી, પરંતુ આ તો એક સામાન્ય વાત છે, ભ્રષ્ટાચારની વાત છે. ચલો આપણે સ્વીકારી ભરીએ તો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પરંતુ જે ભીડ ને મોકી રાખવાની વાત છે, લોકોને સાથે સેફ ડિસ્ટન્સ રાખવાની વાત છે, એ કઈ જ અહીં અમલ નથી થઈ રહ્યું. આ રાજકીય દુકાનમાં લોકોના 50-50 લોકોના ટોળા અહીં હોય છે. ઉપરાંત જે વેપારીઓને પણ કહેવામાં આવેલું છે કે તમે પૈસા લેવા માટે એક અલગ બોક્સ રાખો, પૈસા છૂટા આપવા માટે એક અલગ બોક્સ રાખો, વસ્તુ આપવાની છે અને સામગ્રી માટે આપવા માટે એક અલગ જગ્યા રાખો, અલગ વસ્તુ રાખો, એનો કોઈ પ્રમાણે લોકોની લાઈન લાગેલી હોય છે, લોકોના ટોળા લાગેલા હોય છે. અનાજ મળશે કે નહીં મળશે એ તો બીજી વાત છે, પરંતુ લોકો કોરોના લઈને જશે એ વસ્તુ સાબિત થઈ રહી છે. કાયદા અને વ્યવસ્થા નું પાલન થાય છે કે નહીં તે સરકાર જોવા નથી આવતી. સરકારે જાહેરાત કરી દીધી છે અનાજ પહોંચાડવા માટેની, પરંતુ એના પછી તેનો અમલ થઈ રહ્યો છે કે નહીં તે જોવા નથી આવી રહી. આપની પાસે જલ્દીથી જવા માંગીશ, પણ ભાવનગર થી હવે આપણી સાથે આપણા સંવાદદાતા કેતન સોની જોડાયેલા છે. કેતન, ભાવનગર માં શું પરિસ્થિતિ અત્યારે? અનાજ નું વિતરણ જે ગરીબો માટે કરવામાં આવી રહ્યું છે, તો ખરેખર ગરીબોને પૂરતું પડી રહે તેવું અનાજ અપાય છે? અને અનાજ કેવું અપાય છે, જો અપાય છે તો? અનાજના મામલે ભાવનગર શહેર અને જિલ્લાને જો વાત કરવામાં આવે તો 1 તારીખથી જે પ્રમાણે કહી શકાય કે અનાજ આપવાની વાત કરી હતી, લોકો વહેલી સવારથી જ રેસ્ટની દુકાનોની અંદર પહોંચ્યા હતા, ચોક્કસ ડિસ્ટન્સ જાળવી અને લોકોએ અનાજ પણ ખરીદ્યું હતું. પરંતુ જયારે તેના હાથમાં અનાજ આવ્યું છે ત્યારે અનેક લોકો છે એને એવું લાગી રહ્યું છે કે સરકારે તેમની સાથે મજાક કરી હોય, એપ્રિલ ફૂલ બનાવ્યા હોય, આવી સ્થિતિ છે એ હાલ જોવા મળી હતી. કારણ કે જે લોકોએ અનાજ ખરીદ્યું હતું તેનું અનાજ એકદમ સજીદી ક્વોલિટીનું હતું કે જે ખાવા પણ ન ખાવામાં યોગ્ય ઉપયોગમાં ન લઈ શકાય, એટલે કે વાસ મારતું અનાજ જે છે એ હાલ લોકોને મળ્યું હતું. એટલે લોકોની અંદર રોષ ફાટી નીકળ્યો હતો. મોટી સંખ્યાની અંદર મહિલાઓ જે છે આવા બધાને ફરિયાદ કરવા કલેક્ટર કચેરીએ પહોંચી હતી. અને પણ સૌથી મહત્વની વસ્તુ એ છે કે સરકારે જયારે આ જથ્થો જે છે એ લોકોને ખાવા માટે જયારે આપ્યો છે તો એને ચેક પણ કરવામાં નથી આવી રહ્યું કે આ ખાવા લાયક છે કે કેમ. એટલે કે ખૂબ મહત્વની બાબત હાલ એ બની રહી છે કે ભાવનગર જિલ્લાના જે વિવિધ વિસ્તારોની અંદર જે અનાજનું વિતરણ કરવામાં આવી રહ્યું છે તેમાં ખૂબ ખરાબ જથ્થો જે છે એ લોકોના આપવામાં આવ્યો એવું હાલ લાગી રહ્યું છે. જી ચોક્કસ, એટલે જથ્થો તો મળી રહ્યો છે પણ ક્યાં ખરાબ હોય અથવા તો ખાવા લાયક નથી, ઘરે પહોંચે એવો ન હોય તેવો છે. ભાવનગર ની વાત કરીએ આપણે, પાટણ છે મારી સાથે, મારા સંવાદદાતા નીરવ ચક્રવર્તી જોડાયેલા છે. નીરવ, પાટણ માં શું પરિસ્થિતિ છે? ગરીબ માટે જે યોજના કરવામાં આવી છે અનાજ પૂરતું પડી રહ્યું છે કે કેમ, અને જો પૂરતું જાય છે તો કેવું અનાજ મળી રહ્યું છે? જો ડોક્ટર ધ્રુવી, આપને જણાવું કે જે પ્રકારે આજે લોકડાઉન નો 9મો દિવસ છે ત્યારે પાટણમાં જે લોકડાઉન છે તેને સંપૂર્ણ અમલવારી થઈ રહી હોય તેવા પ્રકારના આજે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વની વસ્તુ છે કે જે અનાજ આપવાની વાત છે, જે ગરીબ લોકો છે તેઓને અનાજ આપવાની વાત છે, તેઓને ક્યાંક ને ક્યાંક 1 એપ્રિલ થી શરૂ કરી દેવામાં આવ્યું છે જિલ્લામાં. પરંતુ મહત્વની વસ્તુ એ છે કે ગત રોજ જયારે પાટણ જિલ્લા કલેક્ટર સાથે જયારે કેબિનેટ મંત્રી દિલીપભાઈ ઠાકોરે જયારે પ્રેસ કોન્ફરન્સ મારું પૂરું ચાલુ રાખવા જોઈએ, અને તેમાં તેઓએ જે 7000 લોકોને આ લાભ મળ્યો છે તેવો એક આંકડો આપ્યો છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં નારાજગી જોવા મળી છે. કારણ કે વાસ્તવિક જોવા જઈએ તો આ આંકડો ખોટે ખોટો છે, અને આ જે વાત છે તેનો ધરાકો ભાજપના જ અગ્રણી મનોજભાઈ પટેલે કર્યો છે. જે આંકડા દર્શાવવામાં આવી રહ્યા છે કે 7000 લોકોને અનાજનો જથ્થો મળ્યો છે, જોકે એ તદ્દન ખોટી વાત છે, તેવો પણ સૂર ઉઠવા પામ્યો છે. બાકી જો પાટણ જિલ્લાની જો આ વાત કરવામાં આવે તો છેલ્લા 9 દિવસની અંદર જે લોકડાઉન આપવામાં આવ્યું છે તેનો સંપૂર્ણપણે અમલવારી થઈ રહી છે, અને જો કોઈ કારણ વગર બહાર નીકળે છે
તેઓ સામે પોલીસ દ્વારા પણ એક સરસ પ્રકારની જે કાર્યવાહી કહી શકાય તે કરવામાં આવી છે. અત્યાર સુધી વાત કરવામાં આવે તો 500 જેટલા લોકોને ડિટેન પણ કર્યા છે અને તેઓ સામે લાલા કરી છે, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે ડ્રોન કેમેરાથી પણ બાજ નજર રાખવામાં આવી રહી છે કે કોઈ કાયદાનું ઉલ્લંઘન ના કરે અને ચુસ્તપણે જે લોકડાઉન છે તેનું પાલન કરે. હાલમાં પાટણ જિલ્લામાં વાત કરીએ તો અત્યાર સુધી 33 શંકાસ્પદ દર્દીઓને સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. તમામ જે 33 દર્દીઓ છે તેઓનો નેગેટિવ રિપોર્ટ આવતા લોકોએ આવકારો અનુભવ્યો છે. ધ્રુવી ચોક્કસ આપણી સાથે ખાસ ચર્ચાની અંદર સુરત થી આપણે સંવાદદાતા મયુર મિસ્ત્રી પણ જોડાઈ ચુક્યા છે. ખાસ આજે જે થઈ રહી છે મયુર, અનાજ ને લઈને સુરત એટલા માટે તેવા સીઆર પાર્ટી નો વિડીયો જે છે વાયરલ થઈ રહ્યો છે. જે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે સી આર પાટીલ નવસારીના સાંસદ છે તેમનો જે વિડીયો વાયરલ થયો છે, લોકો જે સ્થાનિક લોકોએ જે વિડીયો વાયરલ થયો છે તેને લઈ હોબાળો મચાવવામાં આવ્યો હતો. કેટલીક મહિલાઓ, સ્થાનિક મહિલાઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે અનાજનું સગે વગે કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ વાત તદ્દન ખોટી હોવાની વાત સાંસદ સી આર પાટીલે જણાવી છે. આ માત્ર ને માત્ર લોકોએ વિડીયો ઉતારેલો છે, પરંતુ જે માલ, જે અનાજનો જથ્થો આવેલો છે, જે દાતાઓ મારફતે આવ્યો હોવાની વાત સી આર પાટીલ દ્વારા જણાવવામાં આવી છે. એટલે કહી શકાય કે જેવી રીતે જે વિડીયો વાયરલ થયો છે સગે વગે કરવાની વાત હતી, જે તદ્દન ખોટી હોવાની વાત સી આર પાટીલ દ્વારા કરવામાં આવી રહી છે. જે દાહોદ ની અંદર શું કયા પ્રમાણે અનાજ નું વિતરણ થઈ રહ્યું છે, યોગ્ય પ્રમાણમાં પહોંચી રહ્યું છે અને સરકારની જે કાયદા અને વ્યવસ્થાનું પાલન છે એ થઈ રહ્યું છે? સૌ પ્રથમ તો આપને જણાવી દઉં કે જે દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. 80% જે આદિવાસી લોકો છે તેઓ રોજગારી મેળવવા માટે મોટા શહેરોમાં અહીંયાથી જતા હોય છે, પરંતુ કોરોના વાયરસ ની મહામારીના પગલે ખૂબ જ મોટી સંખ્યામાં જે લોકો છે તે મોટા શહેરોથી ચાલતા દાહોદ ખાતે પહોંચી રહ્યા છે. અનેક લોકો ગુજરાત બહાર હૈદરાબાદ છે, ગોવા છે, તેવા મજૂરી અર્થે ગયેલા હોય છે, પરંતુ તે લોકો પણ પગપાળા જે ચાલતા આવ્યા છે. રસ્તામાં તેઓને સરકારની અનેક સુવિધાઓ, સ્વયંસેવકો દ્વારા પણ અનેક સુવિધાઓ આપવામાં છે, પરંતુ જે અંતરિયાળ ગામડાઓ છે ત્યાં જે આદિવાસી લોકો આવેલા છે તેમના અનેક ગામોની મેડિકલ સર્વેલન્સ કરવામાં આવ્યું નથી, પરંતુ આજે પણ મેડિકલ જે સ્ટાફ છે ખડે પગે રાત્રે પણ સૌથી વધારે દાહોદ જિલ્લામાં છે, પરંતુ અનેક ટેકાઓ જે સસ્તા અનાજ ની દુકાનો છે ત્યાં આજે પણ અનાજ વિતરણ જિલ્લા કલેક્ટર છેલ્લા બે દિવસમાં અનેક કમ્પ્લેનો અનુલક્ષીને આજે અનેક જે સસ્તા અનાજ ની દુકાન વાળાઓ છે તેઓને નોટિસો પાઠવવામાં આવી છે. અને જે એક વિડીયો વાયરલ થયો હતો કે માતાજી ની ચૂંટણી પાણી અમાન જપ્ત છે તેનામાં પણ જે બે નંબર તોલમાપ કરીને અનાજ આપવામાં આવ્યું હતું એ વિડીયો પણ સમગ્ર ગુજરાતમાં વાયરલ થયો હતો. અને આપણે પણ તે જે સમાચાર છે તેને પ્રકાશિત કર્યા બાદ સફાળા જાગેલા તંત્ર એ જે ટેકો ચલાવે છે સસ્તા અનાજ ની દુકાન તેને પણ સસ્પેન્ડ કરવાનો હુકમ કરી દીધો છે. આમ જોવા જઈએ એકંદરે દાહોદ જિલ્લામાં અનાજ વિતરણ ની જે વ્યવસ્થા છે તે સોશિયલ ડિસ્ટન્સિંગ તેમજ 144 ની કલમ જે લાગેલી છે તેની પણ અવગણના કરે છે, કારણ કે તમામ જગ્યાએ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ રહ્યા છે અને યોગ્ય રીતે અનાજ નું વિતરણ કરવામાં નથી આવી રહ્યું. બીજી તરફ ગઈકાલે જે દાહોદ જિલ્લા કલેક્ટર છે વિજય ખરાડીજી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જે ફોર વ્હીલર ખાનગી ગાડીઓ છે તે પ્રતિબંધિત કરી દેવામાં આવી છે. જિલ્લામાં ખાનગી વેહિકલ કોઈ પણ ફોર વ્હીલર ગાડીઓ લઈને ફરી શકશે નહીં, તથા જે ટુ વ્હીલર વાહનો છે
એ પણ માત્ર એક જ માણસ અમારે જે નિયત સમય કરવામાં આવ્યો છે શાકભાજી લેવા તેમજ કરિયાણું લેવા એમાં પણ જે ટુ વ્હીલર વાહન ચાલકો છે તે પણ એક જ જણો જઈ શકશે અને જે પણ સામાન છે તે લઈને આવી શકશે એટલે અનુલક્ષીને આજે વહેલી સવારે 5 વાગ્યાથી દાહોદ જિલ્લાની પોલીસ સતર્ક થઈ ગઈ છે અને સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરી જેટલા પણ ટુ વ્હીલર વાહન ચાલકો છે કે ફોર વ્હીલર વાહન ચાલકો તેઓની ધરપકડ કરી અને ડિટેન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એકંદરે જોવા જઈએ તો સમગ્ર દાહોદ જિલ્લામાં લોકડાઉન 100% સફળ બનાવવા માટે વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર 24 કલાક ખડે પગે રહેલું છે. જી જી ચોક્કસ હરીન, જે પ્રમાણે આપે કહ્યું કે સાથે સાથે માતાજીની ચૂંટણી વાળો વિડીયો પણ એટલો જ વાયરલ થઈ રહ્યો છે કે લોકોને તોલ જોખમાં ગડબડ કરીને તે પ્રમાણેનું અનાજ આપવામાં આવી રહ્યું છે, તો સરકાર એક તરફ સહાય કરવા માટે આગળ આવી છે પરંતુ આ સહાય યોગ્ય રીતે પહોંચી રહી છે એક સવાલ આ બધા વચ્ચે ઉભો થઈ રહ્યો છે. સચિન પટેલ અમારી સાથે અમારા સંવાદદાતા જોડાયેલા છે. સચિન, ખાસ આણંદમાં કયા પ્રકારની પરિસ્થિતિ અત્યારે પ્રમાણે ચાલી રહ્યું છે આ બધા જ વચ્ચે સરકારની આ અનાજ માટેની યોજના, ગરીબો માટેની યોજના કયા પ્રમાણે કામ કરી રહી છે આણંદ? જી ધ્રુવ, ચોક્કસ જણાવીશ. આણંદ ની અંદર 674 જેટલી અનાજની જે સસ્તા અનાજની જે દુકાનો છે તેની અંદર વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં તો આવી છે, પરંતુ જો જોવા જાય તો કેટલાય સેન્ટરો એવા છે જ્યાં આગળ અનાજ હજુ પૂરતા પ્રમાણમાં જથ્થો નહીં પહોંચે, જેને લઈને હજુ પણ કેટલાય લોકોને અનાજ મળી નહીં રહ્યું, જેના લઈને વિતરણ પણ નથી કરવામાં આવ્યું. જયારે અમુક જગ્યાએ જે તારાપુર છે કેટલા છે, ઉમરેઠ છે, એવી જગ્યાએ કેટલાક લોકો એવા પણ છે જે લોકોને અમુક સિક્કો ના મારેલો હોય તેવા લોકોને અનાજ પણ આપવામાં નથી આવ્યું, જેને લઈને નારાજ થઈને લોકો ઘરે પણ જતા જોયેલા છે. અને તેમાં જે અમુક લોકો જે સામાન્ય લોકો જે અનાજ લેવા આવતા હોય તે લોકો પડાપડી કરવા માટે પણ જે વ્યવસ્થા જે છે સોશિયલ ડિસ્ટન્સની જે વ્યવસ્થા છે અમુક સેન્ટરો ઉપર જોવા મળી છે, પરંતુ મોટાભાગના સેન્ટરો ઉપર એ સોશિયલ ડિસ્ટન્સનું જે છે એ જોવા નથી મળી રહ્યું. તેમજ આણંદ જે અકલામના ધારાસભ્ય અમિત ચાવડા છે તેમના દ્વારા પણ એક સરકારને રજૂઆત કરવામાં આવી છે કે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે બધા લોકોને અનાજ આપવામાં આવશે, પરંતુ આ અનાજ જે અત્યાર સુધી જે લોકોને રાશન જે અંત્યોદય છે, બીપીએલ કાર્ડ છે, એ લોકોને આજે અનાજ મળી રહ્યા છે, પરંતુ જે એપીએલ ના જે લોકોને અત્યાર સુધી અનાજ નથી મળતું એવા ગરીબ પરિવારો છે જે લોકોને હાલ અનાજ દેવા લોકો ભંડાર ખાતે ઉમટી પડે છે, અને તો અગર આવીને એ લોકોને જાણવા મળે છે ત્યારથી એ લોકો નારાજ થઈને પોતાના ઘરે જતા હોય છે. જે આણંદના જે કલેક્ટર દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ આમ જોવા જઈએ તો સરકાર દ્વારા કોઈ પણ એવો ઓફિશિયલ પત્ર નહીં જાહેર કર્યો, જેને લઈને આજે દુકાન માલિકો છે જે પુરવઠા અધિકારી છે તે લોકો પણ પૂરતો જવાબ નથી આપી રહ્યા કે કોને અનાજ આપવું અને કોને અનાજ ના આપવું. અમુક અધિકારીઓ એવું પણ જણાવી રહ્યા છે કે 2-3 દિવસની અંદર જે બાકીના લોકો છે જે લોકોને અનાજ નથી આપવામાં આવતું હોય એ લોકોને આપવામાં આવશે, પરંતુ હાલ તો જોવાનું એ રહ્યું કે અનાજ આવશે કે કેમ. લોકોમાં હાલ તો એવી ચર્ચા ચાલી રહી છે કે સરકાર દ્વારા એક આ લોલીપોપ આપવામાં આવી રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. હાલ કોરોનાને લઈ ઘરની અંદર રહેવાની એક અપીલ કરવામાં આવી છે, પરંતુ જે અનાજ વિતરણ કરવાને લઈ લોકો હતા 144 નો અને લોકડાઉન નો પણ ભંગ થતો હોય તેવું પણ હાલ દેખાઈ રહ્યું છે. અનાજ ને લઈને ટોળે ટોળા અને કઈક થઈ જતું હોય છે. જી ધ્રુવી, અલગ અલગ જગ્યાની પરિસ્થિતિ અત્યારે સરકારી યોજનાઓનો અમલવારી કયા પ્રમાણે થઈ રહી છે તે જોવાનું રહ્યું છે, પરંતુ તેની સાથે અલગ અલગ સંવાદદાતા અમારી સાથે અમારા જે જોડાયા છે તેમણે તેમના વિસ્તારનો તેમની પરિસ્થિતિ તો આપ્યો છે, પણ સાથે આપને તે પણ જણાવીશ કે અલગ અલગ જગ્યાએથી જે ફરિયાદ ઉઠવા પામી છે, કોઈક જગ્યાએ એક્સપાયરી ડેટ વાળી વસ્તુ ચણાની દાળ આપવામાં આવી છે, તો કોઈક જગ્યાએ સડેલું અનાજ આપવામાં આવી રહ્યું છે, તો ક્યાં સપોર્ટ અનાજનો જથ્થો પણ નથી પહોંચ્યો. દરેક ફરિયાદો વચ્ચે વિજેશ હું આપની પાસે આવવા માંગીશ કે બધી જ ફરિયાદો જે ઉઠી રહી છે શું આ ફરિયાદો યોગ્ય જગ્યાએ સરકાર સુધી પહોંચી રહી છે, અને સરકાર સુધી પહોંચી રહી છે તો સરકારનો આનો પ્રત્યુત્તર, કારણ કે હજી તો રેશન કાર્ડ ધારકોને જ મળી રહી છે આ વસ્તુ, હજી જે લોકો પાસે રેશન કાર્ડ નથી તેમને 5 એપ્રિલ પછી તેમને નિર્ણય કરવામાં આવશે કઈ રીતે તેમને વસ્તુ પહોંચાડવામાં આવશે, પરંતુ રેશન કાર્ડ ધારકો માટે જો આ પરિસ્થિતિ આગળ થઈ શકે. જે પ્રમાણે સરકાર દ્વારા યોજના જાહેર કરવામાં આવી હતી, રાજકીય જે દુકાન છે તેમના જે માલિક છે તેમની સાથે પણ અનેક દુકાનોમાં જઈને નિર્માણ ન્યૂઝ દ્વારા પૂછવામાં આવ્યું હતું કે શું તેમને યોગ્ય જથ્થો મળ્યો છે કે કેમ. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જેટલા પણ રાજના ગ્રાહકો છે તેમના તમામે તમામ લોકોને આ પ્રકારની વ્યવસ્થા કરવામાં નો જે જથ્થો છે તે આપવામાં આવ્યો નથી, અને ખાસ કરીને તમામે તમામ જે રેસ્ટોરન્ટની જે દુકાનો છે તેમાં માત્ર ને માત્ર બીપીએલ, એપીએલ અને એવાય
સરકાર દ્વારા કોરોના ને લઈને એક જાહેરાત કરવામાં આવી હતી, લોકડાઉન ને લઈને એક જાહેરાત કરવામાં આવી હતી કે રેશનિંગ કાર્ડ નહીં ધરાવતા ગ્રાહકોને પણ આ અનાજની સુવિધા મળી રહેશે, અને ખાસ કરીને તેમને પણ 7.5 થી 8 કિલો જેટલો અનાજ છે તે પૂરું પાડવામાં આવશે. પરંતુ અત્યારે માત્ર ને માત્ર એપીએલ બીપીએલ અને એઆઈ ના જે કાર્ડ ગ્રાહકો છે તેમને જથ્થો આપવામાં આવે છે, અને તેમનો જે જથ્થો છે તે રેશનિંગની દુકાન સુધી પહોંચતો કરવામાં આવ્યો છે. હવે બાકીના જે કાર્ડ હોલ્ડર છે અને ખાસ કરીને તે લોકો બીપીએલ એપીએલ અને એઆઈ માં નથી આવતા તેવા કાર્ડ હોલ્ડરો ખૂબ જ પ્રમાણમાં છે, અને તેના સિવાય પણ કાર્ડ હોલ્ડર ન હોય છતાં તેમને રેશનિંગ જે અનાજ છે તે પૂરું પાડવાની સરકારની એક જાહેરાત છે તે કેટલી યોગ્ય છે, અને તેટલો પુરવઠો શું ખરેખર સરકારી અનાજની દુકાનોમાં પહોંચાડવામાં આવે છે કે કેમ તે ચોક્કસથી જોવું રહેશે. પરંતુ અત્યારે તમામે તમામ જે જગ્યાએ માત્ર ને માત્ર પોલીસ દ્વારા 144 ની જે કલમ લગાવવામાં આવી છે કોરોના તેનો ભંગ થતા જોવા મળી રહ્યો છે. સરકારી જે અનાજની દુકાનો છે ત્યાં જ આ પ્રકારનો ભંગ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ પોલીસ તેમજ ત્યાં ઉભા રહેતા તમામે તમામ અનાજ લેવા આવતા તમામ લોકો સાથે પોલીસ ને મગજમારી થાય છે, અને ખાસ કરીને રેશનિંગ ના દુકાન ધરાવતા જે સંચાલકો છે તેમની સાથે પણ જે કહી શકાય કે મગજમારી થતી હોવાના કારણે પોલીસ નું જે કામનો જે ભાર છે તે વધી ગયો છે. કારણ કે એક બાજુ સરકાર દ્વારા 144 લગાવવાની વાત કરવામાં આવી છે પોલીસ દ્વારા, અને બીજી બાજુ ત્યાં જ 144 નો ભંગ થતો જોવા મળે છે. તો ચોક્કસ આ એક ને માત્ર ને માત્ર ઉતાવળે ભરેલું રાજ્ય સરકારનું પગલું છે, કારણ કે કોઈ પણ જાતની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. સરકાર પાસે પૂરેપૂરા સરકારી આંકડા હોય છે કે કેટલા કાર્ડ ગ્રાહકો કયા વિસ્તારમાં છે, તો સરકાર દ્વારા એક એવી યોજના બનાવવી જોઈએ કે તમામે તમામ કીટ તૈયાર કરીને આપી દેવી જોઈએ. જી ચોક્કસ, ખાસ અલગ અલગ જગ્યાએ અમારી સાથે અમારા સંવાદદાતાએ ખાસ સરકાર તરફથી જે યોજનાઓ બનાવવામાં આવી છે કે રેશન કાર્ડ ધારકો અને જે લોકો પાસે રેશન કાર્ડ નથી આ તમામ લોકો માટે સસ્તા દરે અને તેમને પોસાય તેવી રીતે અનાજ મળી રહે, પૂરતો અનાજનો જથ્થો મળી રહે, સારી ક્વોલિટી વાળું અનાજ મળી રહે તે માટેનો પ્રયાસ તો કરવામાં આવ્યો, પરંતુ આ પ્રયાસ કેટલો સફળ થઈ રહ્યો છે તેનું પરિણામ એક દિવસમાં આપણને સામે જોવા મળીશું. ક્યાંક એક્સપાયરી ડેટ વાળું અનાજ મળી રહ્યું છે તો ક્યાંક અનાજનો પૂરતો નથી, સવાલ ઉભો થશે કે શું સરકાર પાસે ડેટા નથી, યોગ્ય ડેટા નથી કે કેટલો જથ્થો જોઈએ કે નહીં. ખાસ સમયનો અભાવ છે માટે કાર્યક્રમનો સમય થયો છે. નિર્માણ ન્યૂઝની વારંવાર અપીલ કે ઘરમાં રહો સુરક્ષિત રહો માટે તમે અમારા સંવાદદાતા સાથે ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સુધી સમગ્ર ચર્ચા અને માહિતી મેળવી રહ્યા છે. તમામ જોડાયા બદલ આપનો આભાર.